Hello friends, welcome to another lecture series. I am Prakash Vedja and now the start of question number 17 inelastic collision in one dimension. આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોયું હતું ઇલાસ્ટિક કલિઝન ઇન વન ડાયમેન્શન. હવે ઇનઇલાસ્ટિક કલિઝન વન ડાયમેન્શન માટે જોવાનું છે. તો થોડુંક આપણે રિપીટ કરી લઈએ કે ઇલાસ્ટિક જે કલિઝન હતું અથડામણ હતું એમાં કેવું હતું કે કાઇનેટિક એનર્જીમાં જે ફેરફાર થતો હતો એ કેવો હતો, મોમેન્ટમ અથડામણ પહેલાં કાઇનેટિક એનર્જી જેટલી હતી એ જ અથડામણ બાદ એટલી જ કાઇનેટિક એનર્જી મળતી હોય તો જેવા અથડામણને આપણે શું કહી શકીએ, કાઇનેટિક ઇલાસ્ટિક કલિઝન કહી શકીએ. પણ ઇનઇલાસ્ટિક કલિઝનમાં શું છે કે જેટલી અથડામણ પહેલાં કાઇનેટિક એનર્જી હોય એટલી આપણને અથડામણ બાદ મળે નહીં. તો તેવા અથડામણને આપણે શું કહેવાનું છે, ઇનઇલાસ્ટિક કલિઝન આપણે કહેવાનું છે. તો આપણે જોઈએ અ કલિઝન ઇન વિચ there occurs some loss of kinetic energy or the energy is changed in called an inelastic collision. કે જે કલિઝન એટલે કે અથડામણમાં છે, અથડામણમાં કંઈક સમ લોસ ઓફ કાઇનેટિક એનર્જી મતલબ કે થોડીક ગતિ ઉર્જા છે એ નાશ પામતી હોય કે જેટલી અથડામણ પહેલાં હતી એટલી અથડામણ બાદ મળતી ન હોય, મતલબ કે કંઈક થોડીક ઘટતી હોય. અથવા એનર્જી ઇઝ ચેન્જ ઇન કોલ્ડ એટલે કે મતલબ એનર્જી બદલાતી હોય કે પહેલાં હતી કેટલી એનર્જી અંતિમ મળે નહીં. તો એવા અથડામણને આપણે શું કહેવાનું છે, ઇનઇલાસ્ટિક કલિઝન આપણે કહેવાનું છે. કન્સિડર ટુ પરફેક્ટલી inelastic bodies of mass m1 and m2 moving on the same lines with velocities u1 and u2. કે કોઈ પણ બે પદાર્થ છે, ઓકે, m1 અને m2 છે, એક જ દિશામાં આગળ વધી રહ્યા છે. ઓલામાં કેવા હતા, સામે સામે ભટકાતા હોય, મતલબ કે એક સ્થિર હોય તો બીજો આવતો હોય, અથવા એક આવતો હોય લેફ્ટ સાઈડમાંથી ને બીજો આવતો હોય રાઈટ સાઈડમાંથી. પણ આ કલિઝનમાં શું છે કે એક છે આગળ જાય છે ને બીજો એની પાછળ ગતિ કરી રહ્યો છે, એવી ગતિથી આગળ વધી રહ્યા છે. અને માસ m1 અને m2 છે અને પ્રારંભિક વેલોસિટી કેટલી છે, u1 અને u2 છે. તો રિસ્પેક્ટિવલી ધે સ્ટીક ટુ ઇચ અધર એન્ડ મૂવ વિથ ધ કોમન વેલોસિટી. હવે બંને એક સાથે ચોંટી જશે અને પછી ગતિ કરવા માંડશે. પહેલાંની વેલોસિટી કેવી હોય, સપોઝ આપણે એક ફિગર દ્વારા દોરીએ કે સપોઝ કે માસ m2 વાળો પદાર્થ છે એની વેલોસિટી કેટલી છે, u2 છે. તો એ જ આ ડાયરેક્શનમાં જ આગળ વધી રહ્યો છે અને પાછળ જ માસ m1 વાળો કોઈ પદાર્થ છે u1 વેલોસિટીથી આગળ વધી રહ્યો છે. મતલબ કે આની વેલોસિટી થોડીક કેવી છે, વધારે છે, u1 વેલોસિટી. એક જ લાઇનમાં આગળ વધી રહ્યા છે. તો હવે એક સમય એવો આવશે કે બંને કેવા થઈ જશે, ભેગા થઈ જશે. તો અને વેલોસિટી કેવી થઈ જશે, કોમન થઈ જશે કે u1 અને u2 કન્વર્ટ શેમાં થઈ જશે, vમાં કન્વર્ટ થઈ જશે. ઓકે, કે એક સમય આવશે બંને ચોંટીને પછી એક સાથે ગતિ કરવા માંડશે. તો કોમન વેલોસિટી કેવી આવશે, કેપિટલ વી જેટલી અહીંયા થઈ રહી છે. તો ધેર ફોર મોમેન્ટમ બિફોર કલિઝન, કે પહેલાં મોમેન્ટમ કેટલું હતું અથડામણ પહેલાંનું, તો શું હતું, m1 u1 પ્લસ m2 u2 એન્ડ મોમેન્ટમ આફ્ટર કલિઝન, કે મોમેન્ટમ હતું એ અથડામણ પછીનું કેટલું હતું, તો કે કોમન વેલોસિટી વી થઈ જશે. તો m1 v અને m2 v કોમન વી કાઢી લીધા છે, તો m1 પ્લસ m2 ઇન્ટુ વી છે. તો આવી ગઈ વેલોસિટી, કોમન વેલોસિટી v છે, તો મોમેન્ટમ કોમન થશે તો m1 પ્લસ m2 અને ઇન્ટુ વી છે. તો હવે એઝ ધ મોમેન્ટમ ઇઝ ઓલવેઝ કન્ઝર્વડ વી હેવ કન્ઝર્વડ મોમેન્ટમનું ઇક્વેશન શું થાય છે, પ્રારંભિક મોમેન્ટમ અને ઇક્વલ ટુ અંતિમ મોમેન્ટમ. તો શું થશે, m1 u1 પ્લસ m2 u2 ઇઝ ઇક્વલ ટુ m1 પ્લસ m2 ઇન્ટુ વી. ઇક્વેશન નંબર 1 છે. ઇફ ધ સેકન્ડ બોડી is at rest before collision, u2 is equal to 0. તો common velocity will be v is equal to શું થશે, m2 અહીંયા આવી ગયા છે, કેવા આવી ગયા છે, u2 સપોઝ આપણે ધારી લઈશું કે 0 ધાર્યા છે. તો આખે આખું ટર્મ કેવું થઈ જશે, 0 થઈ જશે. તો શું વધશે, m1 u1 is equal to m1 plus m2 into v. તો કોમન વેલોસિટીને કરતાં કરે v is equal to શું થશે, m1 u1 ના છેદમાં m1 plus m2. ઇક્વેશન નંબર 2. નાવ કાઇનેટિક એનર્જી બિફોર કલિઝન. હવે બિફોર એટલે અથડામણ પહેલાંની કાઇનેટિક એનર્જી કેટલી હશે, 1/2 m1 u1 સ્ક્વેર એન્ડ કાઇનેટિક એનર્જી આફ્ટર કલિઝન. પહેલાંની તો 0 જ હતી, તો કાઇનેટિક એનર્જી 0 સ્થિતિમાં પડ્યો હોય તો એનો તો u2 0 છે, તો 1/2 m2 u2 સ્ક્વેર એ કેવો થઈ જશે, 0. તો અહીંયા લીધા છે નહીં. હવે કાઇનેટિક એનર્જી આફ્ટર કલિઝનની શું થશે, 1/2 m1 પ્લસ m2 અને કોમન વેલોસિટી v સ્ક્વેર. ઓકે, તો હવે કાઇનેટિક એનર્જી બિફોર કલિઝન અને કાઇનેટિક એનર્જી આફ્ટર કલિઝનનો આપણે ગુણોત્તર લેવાનો છે. તો મૂકી દો વેલ્યુ 1/2 m1 u1 સ્ક્વેર એન્ડ 1/2
m1 પ્લસ m2 અને v સ્ક્વેરની જગ્યાએ આપણે શું મૂકવાના છે? ફ્રોમ ઇક્વેશનમાં v સ્ક્વેરની જગ્યાએ શું મૂકી દીધા છે? આખું ઇક્વેશન અહીંયા મૂકી દીધું છે v સ્ક્વેરની જગ્યાએ. ઓકે, તો શું આવશે? v સ્ક્વેરની જગ્યાએ m1 u1 છેદમાં m1 પ્લસ m2 આખાનો સ્ક્વેર. પછી m1 m2 ને લસા લઈ લ્યો અને જે ઉડતા હોય ઉડાડી દો તો શું વધશે? m1 પ્લસ m2 અપોન m1 ઇઝ ગ્રેટર ધેન 1 આવશે. શા માટે? કારણ કે જે પહેલી કાઇનેટિક એનર્જી હતી પ્રથમ અથડામણ પહેલાંની થોડીક વધારે હતી અને કાઇનેટિક એનર્જી છે એ આફ્ટર અથડામણ પછીની કાઇનેટિક એનર્જી થોડીક ઓછી હતી. એટલે કે વધારે ભાંગા ઓછા કરો તો હંમેશા કેવા આવશે? એ કરતાં મોટા જ મળવાના છે. તો ગ્રેટર ધેન 1. Therefore, some kinetic energy is always lost in an inelastic collision. આમ એટલે કાઇનેટિક એનર્જી છે હંમેશા ઇનઇલાસ્ટિક કલિઝનમાં હંમેશા ઓછી જ મળે છે. અથડામણ પહેલાં કરતાં અથડામણ બાદ હંમેશા કેવી મળે છે? ઓછી જ મળે છે. ઓકે, તો રાવ રિપીટ કરીએ. ઇનઇલાસ્ટિક કલિઝનમાં શું કહેવાય? કે જે કાઇનેટિક એનર્જી છે પહેલાં કરતાં ઓછી મળે તો એવા અથડામણને શું કહેવાનું છે? ઇનઇલાસ્ટિક કલિઝન કહેવાનું છે. ઓકે, અને બંને પદાર્થો m1 ને m2 માસવાળા એક જ દિશામાં આગળ વધી રહ્યા છે. તો m1 u1 પ્લસ m2 u2 છે અને અથડામણ પછીની શું થશે? કોમન વેલોસિટી. તો m1 પ્લસ m2 ઇન્ટુ v છે. પછી કન્ઝર્વેટિવ ઇક્વેશન લઈ લઈ, પરંતુ u છે એ 0 સ્થિતિમાં છે, રેસ્ટ સ્થિતિમાં છે. તો v ઇક્વલ ટુ શું મળે? m1 u1 છેદમાં m1 પ્લસ m2. પછી બંનેનો ગુણોત્તર લઈ લ્યો તો ગુણોત્તર કેવો મળશે? હંમેશા એક કરતાં મોટો જ મળશે. ઓકે, તો આ રીતે આપણે કહી શકાય કે ઇનઇલાસ્ટિકમાં છે હંમેશા કાઇનેટિક એનર્જી છે પહેલાં કરતાં હંમેશા ઓછી જ મળવાની છે. ત્યારબાદ હવે ક્વેશ્ચન નંબર 18. રોકેટ પ્રપલ્શન. કે રોકેટ જે આકાશમાં આપણે છોડીએ છીએ તો કયા સિદ્ધાંતને આધારે કે કયા ગુણધર્મને આધારે છે એ આકાશમાં જઈ રહ્યું છે? તો આપણે શોધવાનું છે કે પ્રપલ્શન મતલબ કેટલા વેલોસિટીથી આગળ વધશે એ આપણે શોધવાનું છે. તો ધ સિસ્ટમ ફોર વિચ ધ ટોટલ માસ ઓફ ઇટ રિમેન કોન્સ્ટન્ટ. તો આપણે કયા સિદ્ધાંતને આગળ કે જેનું ટોટલ માસ છે હંમેશા કોન્સ્ટન્ટ રહેવું જોઈએ એ સિદ્ધાંતને આધારે રોકેટ આગળ વધી રહી, મતલબ કે આકાશમાં જાય છે. બટ રોકેટ ઇઝ ઇન ઇટ્સ લોન્ચિંગ પેડ, ઇટ્સ ટોટલ માસ ઇઝ ધ માસ ઓફ રોકેટ એન્ડ માસ ઓફ ફ્યુલ. કે જ્યારે કોઈ લોન્ચિંગ પેડ છે, લોન્ચિંગની જગ્યા છે, એ જગ્યાએ જે રોકેટ છૂટતું એ સમયે રોકેટનું કેટલું માસ હોય? તો કે પહેલાં રોકેટનું વજન અને પ્લસ એમાં કેટલું ફ્યુલ ભર્યું છે એનો વજન. આ બંનેનો વજન કરીએ એટલે રોકેટનું શું થઈ જાય? ટોટલ માસ મળી જાય છે. ઇટ ઇઝ એક્સલેશન ધ ફ્યુલ burned and injected from the nozzle, so moving mass of the rocket continuous decrease. મતલબ કે જ્યારે રોકેટ આગળ વધવાનું શરૂ કરે છે ત્યારે કંઈક એમાં ફ્યુલ છે એ સળગવાનું શરૂ કરશે. સળગવાનું શરૂ કરશે એટલે ફ્યુલનું જે દળ છે, માસ છે એ શું થશે? ઘટવાનું શરૂ કરશે. એટલે ઓલવેઝ હંમેશા જે ટોટલ માસ છે રોકેટનું શું થશે? સમયની સાથે ઘટવા માંડશે, ડિક્રીઝ થશે. સપોઝ માસ ઓફ રોકેટ એટ અ ટાઈમ t, એટલે કે t સમયે રોકેટનું માસ કેટલું છે? આફ્ટર ટેક ઓફ ઇઝ માસ m એન્ડ અપવર્ડ વેલોસિટી v છે. કે t સમયે રોકેટનું ટોટલ માસ m છે અને એની વેલોસિટી કેટલી છે? v છે. ઇન ટાઈમ ઇન્ટરવલ dt a mass dm of the gas is injected from the rocket in a downward direction with velocity u the rocket. તો હવે શું કીધું છે કે કોઈક સ્મોલ સમય માટે કે dt જેટલા સમયમાં એમાં માસ શું થશે? dm જેટલો ઘટાડો થશે. શા માટે? કે ટોટલ માસમાંથી અમુક જેટલો ફ્યુલ છે એ સળગી જશે એટલે dm જેટલો ઘટાડો થયો તો એની વેલોસિટીમાં પણ શું થશે? થોડોક વધારો થશે. શા માટે? ગેસ છે નીચે દબાણ કરશે અને રોકેટ આગળ ઉપર જશે તો dv જેટલો વધારો થશે. તો આફ્ટર અ ટાઈમ ઇન્ટરવલ dt ધ રિમેનિંગ માસ ઓફ ધ રોકેટ એન્ડ અનબર્ડ ફ્યુલ ડિક્રીઝ. રેડી? કે ટોટલ જેટલું હતું માસ એમાંથી થોડો સળગેલો માસ છે એ ઘટી જાય છે તો મતલબ m માઇનસ dm એન્ડ ઇટ્સ વેલોસિટી ઇન્ક્રીઝ. કેટલો વધારો થશે? કે dv જેટલો વધારો થશે. તો ટોટલ વેલોસિટી કેટલી આવશે? પહેલાં હતી એના કરતાં થોડીક વધી એટલે v પ્લસ dv. ઓકે, ખાસ યાદ રાખજો કે એના માસમાં ઘટાડો થાય અને વેલોસિટીમાં વધારો થાય છે. નાવ અકોર્ડિંગ ટુ ન્યૂટન સેકન્ડ લો એફ એક્સટર્નલ કે મતલબ બાહ્ય બળ કેટલું લાગે રોકેટ પર? તો dp અપોન dt. હિયર dp ઇઝ ધ ડિફરન્ટ બિટવીન ધ મોમેન્ટમ ઓફ ધ સિસ્ટમ એન્ડ dt ઇઝ ધ બિગિનિંગ ઓફ ધ ટાઈમ ઇન્ટરવલ. dp શું છે? તો એના વેગમાનમાં થતો ફેરફાર છે અને dt છે એને લાગતો સમય છે. તો પહેલાં સૌપ્રથમ આપણે dp શોધી લે તો શું થશે? mv હતું પહેલાં સૌપ્રથમ એનું મોમેન્ટમ કેટલું હતું? mv હતું. હવે પણ એના
એમ વી મતલબ કે મોમેન્ટમમાં ફેરફાર કેટલો થાય છે કે જ્યારે રોકેટ સળગવાનું શરૂ કરે છે ત્યારે એમ માઇનસ ડીએમ મતલબ કે ફ્યુલ છે સળગવાનું ચાલુ થઈ ગયું એટલે એમમાંથી ડીએમ જેટલો ઘટાડો થયો અને વેલોસિટીમાં વી જેટલો વધારો થયો તો વી પ્લસ ડીવી એમ માઇનસ ડીએમ ઇન્ટુ વી પ્લસ ડીવી પ્લસ ડીએમયુ. ડીએમયુ મીન્સ શું છે કે જે વેલોસિટીથી ઉપર જાય છે, જી વેલોસિટીથી ઉપર જાય છે ડીએમયુ. એમ એટલે માસ છે ને યુ એટલે વેલોસિટી છે. તો એમાં પણ વધારો થશે, જે ગેસ નીચે તરફ આવશે અને વેલોસિટી ઉપર જશે. તો જે નીચે તરફ ગેસની વેલોસિટી છે એમાં શું થશે, વધારો થશે કે જેમ ગેસ વધતો જશે એટલે ડીએમયુ એમાં પણ ચેન્જીસ આવશે. અને માઇનસ એમવી કે ટોટલ માસ કેટલું હતું, એટલે મોમેન્ટમ કેટલું હતું એમ ઇન્ટુ વી. ટોટલ માસ એમ અને વેલોસિટી વી છે. તો ઇક્વેશન નંબર 2 જે ઇક્વેશન નંબર 1 માં મૂકી દો. વેર એમવી શું છે, મોમેન્ટમ ઓફ બિફોર ઇન્જેક્શન, અને ડીએમ શું છે, માસ ઓફ ધ ગેસ ઇઝ ઇન્જેક્ટર. ઓકે, તો નાવ પુટ ધ વેલ્યુ ઓફ ઇક્વેશન નંબર 2 ઇન ઇક્વેશન નંબર 1 માં મૂકી દો. તો એફ એક્સટર્નલ શું આવશે, એમ માઇનસ ડીએમ ઇન્ટુ વી પ્લસ ડીવી પ્લસ ડીએમયુ માઇનસ એમવી અપોન ડીટી. હવે છે ગુણાકાર કરી નાખો જે બંને કાઉન્સ આપેલા છે એનું. શું થશે, એમ ઇન્ટુ વી પછી એમ પ્લસ ડીવી માઇનસ વી ઇન્ટુ ડીએમ અને માઇનસ ડીએમ ઇન્ટુ ડીવી પછી ડીએમયુ અને માઇનસ એમવી ડીટી. હવે એમવી શું થશે, ઉડી જશે. તો શું વધે, એમ ડીવી પછી ડીએમયુ આગળ લીધા છે અને ડીએમવી પાછળ જવા દીધા છે. ડીએમ ઇન્ટુ ડીવી અપોન ડીટી ઇક્વેશન નંબર 3 છે. ઓકે, શું ફરીથી આપણે રિપીટ કરીએ કે આપણે લોન્ચિંગ પેડેથી આપણે રોકેટને લોન્ચ કરવું છે ત્યારે રોકેટનું માસ, ટોટલ માસ કેટલું હશે કે રોકેટનું વજન અને પ્લસ એમાં છે ફ્યુલનું વજન છે. ઓકે, તો શરૂઆતમાં મોમેન્ટમ કેટલું છે, એમ ઇન્ટુ વી છે, પ્રારંભિક વેલોસિટી અને પ્રારંભિક વેગમાન છે. હવે જેમ સમય પસાર થતો જશે એમ એના દળમાં ઘટાડો થશે. તો કેમ ઘટ્યું છે કે એનું જે ફ્યુલ છે રેડી સમયની સાથે ઘટતું જાય છે. મતલબ ટોટલ માસમાંથી અમુક સમય પૂરતું સ્મોલ સમય ડીટી આપણે ધાર લઈએ તો સ્મોલ સમયમાં ટાઈમ સ્મોલ ઇન્ટિગ્રલ છે એમાં શું થશે, ફ્યુલ છે એ થોડું બળતું જશે. તો કેટલું બળ્યું છે, ડીએમ જેટલું ઘટાડો થયો છે. તો ટોટલ માસમાં શું ઘટાડો થશે, એમ માઇનસ ડીએમ. પછી સમયના અંતરાલમાં જે વેલોસિટી છે પ્રારંભિક વેલોસિટી કરતાં થોડીક વધતી જશે. તો વેલોસિટી ડીવી જેટલી વધી છે કેમાં, કે મૂળ વેલોસિટી વીમાં, તો વી પ્લસ ડીવી છે એ તત્કાલીન વેગ થઈ જશે. ઓકે, પછી ડીએમયુ મતલબ કે એમયુ શું છે, માસ ઓફ ગેસ બર્ન છે. નીચે જે ગેસ આવતો હોય છે રોકેટમાં એ રોકેટનું શું છે, મોમેન્ટમ છે. મતલબ કે રોકેટ છે એ આગળ વધી રહી છે. રેડી, પછી નોઝલ દ્વારા જે ગેસ નીકળે છે, ઓકે, તો આ ગેસનું ડીએમયુ કહેવાય કે આનો કંઈક માસ હશે. એ માસને આપણે શું લેવાનું છે, ડીએમયુ સપોઝ આપણે ધારવાના છે, કારણ કે એ માસ પણ આખા મોમેન્ટમમાં આખા સિસ્ટમ સાથે જોડાયેલું છે એટલા માટે. ઓકે, તો એમાં શું થશે, એ એડ થશે તો ડીએમયુ અને પહેલાં કેટલું હતું, એમ ઇન્ટુ વી છે. પછી હવે આપણે લોન્ચિંગ પેડે આપણે રોકેટ પર લાગતું બળ આપણે લઈએ તો એફ એક્સટર્નલ ઇઝ ઇક્વલ ટુ ડીપી અપોન ડીટી. ઓકે, ઇક્વેશન નંબર 1 છે. તો ડીપી કેટલું થશે, તો એમ માઇનસ ડીએમ એટલે કે મોમેન્ટ દળમાં થતો ઘટાડો ઇન્ટુ વી પ્લસ ડીવી વેલોસિટીમાં થતો વધારો પ્લસ ડીએમયુ માસ ઓફ ધ થ્રસ્ટ છે ગેસ, એ ગેસનું શું છે, માસ લેવાનું છે ડીએમયુ અને માઇનસ એમવી કે ટોટલ જેટલું મોમેન્ટમ હતું એ એમાંથી માસ બાદ કરી નાખો તો મોમેન્ટમમાં કેટલો ફેર થયો તમને મળી જાય છે. ઓકે, દળમાં થતો ઘટાડો, વેગમાં થતો વધારો અને પ્લસ ગેસનું મોમેન્ટમ લેવાનું છે. આ બધું છે એ પહેલાં મોમેન્ટમમાંથી બાદ કરી દો તો ડીપી મળી જશે અને ડીટી તો છે જ. તો એફ એક્સટર્નલ શું મળશે, એમ ડીવી પ્લસ ડીએમયુ માઇનસ ડીએમ ઇન્ટુ વી માઇનસ ડીએમ ઇન્ટુ ડીવી અપોન ડીટી. જે ઇક્વેશન નંબર 3 છે એ રોકેટ પર લાગતું બ્રાય બળ છે એ તમને મળી ગયું છે. હવે આપણે આગળના લેક્ચરમાં આ ઇક્વેશનનો અડધો ભાગ પછી જોશું. રેડી? સો થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ વોચિંગ માય વિડીયો.